કાંઈ ખબર નહીં પડતી રે. ઉઠતો ખરો રે. કેટલા વાગે જોતો ખરો ઘડિયાળમાં? બાપા ઊંઘવા દો ને, આખી રાત હોય તો વરસાદ આવ્યો તે ઊંઘે નહીં આવી મને તો. ચાલો તો ઊંઘે છું. આખી રાત પર ઊંઘ્યો જ નહીં, વરસાદ કેવો પડતો તો રાતે. પણ આપણે ધરો હું જેવો તો ધરો ભરી ગયો તો પવાઈ નહીં જાય ધરો. શું થયું તારું? એટલે પવાય પાણી બહાર ચીલો પડ્યો. તે તમે ફાડી આવ્યા હોય તો પણ હું તારા ઘડી છે તું ફરી જાય તું અત્યારે જા ને પાણી ફાડી જાય. તમે તો અહીંયા આખી રાત ઊંઘ્યા નહીં, ઊંઘવા નહીં દેતા. ભોય પણ આપણે જે ડોગર ઉપાય છે ને એમાં ફાડી બીજા કોઈને ફાટતો નહીં. આપણા ફાડવાનું આપણા ફાટે બીજા કોઈને ફાટતો નહીં. તો તમે જીયા આવતી ના કરતી. બધા મારા નહીં યાદ આવ્યું એટલે તો હું તને મોકલું છું. આખી રાત યાર હું તો ઊંઘ્યો જ નહીં હતા. હાલે મારો તો મગજ જ કામ નહીં એમ કરતું. શું રાતી કરતો તો અમાર હાથ ના રીતે મારા ચીલો પડ્યો રાતી જોયો નહીં એટલી ખબર ન પડી. આખી ગોદરીએ પર લઈ ગયા વાસરોટ આવી આવી એટલી સમજણ નહીં પડી. આ ગોદરું પલાવી છે. હવે હેડો આપણે હવાઈ ધરાવા જોઈતા વાગે જોતો ખરો ઘડિયાળ હું 11 વાગ્યા. તું જાય ચા ને રોટલો ખાઈને તું શેતન જા પાવડો લઈ હારું તો. ધરોમાં પાણી આપણા ફરજે પાછો ગોદરી મળી જાય તો તાન તમે તો જા કે મૂકું છું હું ચંપલ જોજો ને મારો. પણ ચંપલ પહેર્યા કે જાના એટલી ખબર પડતી નહીં જે ઊંઘી જાય ખબર ના પડે વાળા ચીટલો પડે છે. પણ ઉઠીને તારે તું આ જ કરવાનું રોજે રોજ હતા ચાય નહીં પીતો. બધા છોકરા તું શું કરું છું તાતા તું ચાય નહીં પીતો મેં તો. યાર પાવડો લઈ જા પાવડો કઈ ના પાડે અમે એક તો કંટાળા. આપણા ફાડે તું ડોકે કરવા છે કોઈ બીજા કામ ફાડું નહીં પાવો પાયા પછી દાદા કરવાની છે કઈ આવી દાદા આજે ચામાં ગરમ કરી નાખજો હું આવું. તું જા ગોપો થઈ જાય ઉઠ્યા હતા કેટલા વાગ્યા 11 તે તો હમણાં ઉઠે છે એટલી ખબર નહીં પડતી હોય જીવ ને આપણા પાડી બીજાના પાડી નહીં આપણામાં જ પાલ નાખ્યું, બધા સીધા તોડ નાખ્યા. મફળે ના પાડી ના ના, આપણામાં જ માર્યું હોય તો પાવડો તો નાવો લાવો. પાવડો તો જો પાવડો પર એટલું બેહાને બે ખીલે મારી હોય તો જે તું કરવો પાવડો તો નાવો લાવો. પાવડો નો ટેકો નહીં લાવો. ચાબા ગરમ કર્યો કે નહીં? ગરમ કરે તો દાદા કરે દાદા કરે ઊંઘવું છે, ઊંઘ જ નહીં ઉડી મારે તો. બાપુ અધ્યાપ છે પાછો સારું એ તો હમણાં વધી જઈને વધ્યા આવું છું. મેં દાદા કરે ચા પી લે મેં કર્યો મેલ્યો ગરમ કર્યો ને? ગરમ કર્યો બીજો મેલ્યો ચા ઓ આજ તો રાતે બહુ વરાત પડ્યો હો. લખાડે બાપા મફળીઓ પાણી ભરાઈ ગયું છે. મને તો અમે લાગતું નહીં ઊંઘો મફરી. મારે તો પાણી ફાળે નહોતું તે સારું થી મફરી આમ લાઈન બંધ દેખાય છે મફરી. લખો ફાળી તો નહીં, મારા પાણી જોવું પડશે. પાણી ફાળી તો નહીં લખાય. મફરી તો સારી છે. લખો પાણી ફાળી ના તો સારું છે. મફરી તો સારી છે. ઓ ચંપલ બપ્પા ફાટ્યો બધા નાખી દે રે ચંપલ બપ્પા. મારા મફળીઓ હારી છે ને લખો પાણી ફાળવાની તો સારું છે. પાણી ની બધું ફાળી મેળવી તું એ મારા મફળીઓ કવાઈ દીધી બધી. ભાવ મળ્યો તો કોઈ પલરી ગયા એવું કરે અને આપણે તો મફળીઓ હારી થઈ છે. તો ખરું થઈ ગયું છે લખાઓ ખેતરમાં આવો તો મારે એને કહેવું તો સર લખા તું પાણી ફાળતો નહીં આ સાલ તો. મારા મફળીઓ હારી તારા તો બધું કવાઈ ગયું. અમે એને તો થવાની મફળીઓ મારા મફળીઓ હારી છે ખેતરમાં આખા આમ લાવી દે દેખાય છે બધું ઘણું થઈ ગયું છે. મેદાવું પડશે, રોપડું કઢાવવું પડશે. ના લખો આવે ને તો લખાણ વાત કરી દઉં. પાણી ફાળતો નહીં લખા ખોટો ઝઘડો થાય છે આપણો. પાણી તો બહુ પડાઈ ગયું હા. મફળી આપણને લાગે ફેલ થઈ એવું લાગી રહ્યું છે મને. એ લખા પાણી ભરાઈ ગયો તો ફાળવા લઈને આવ્યો. તો ફાળું હા સાહેબ જશે તો ફાળું મારો ના ફાતો. હા જો પાણી જતું હોય તો જ ફાળું ને. મારા મફળીઓ કવાઈ જાય લ્યા. એટલે પણ હાથે છે પણ મારો કવાઈ જાય, હામનું કવાઈ જાય મારો તો. એટલે આ સરાલા ફાળી લેજે બાજુ એના નહીં મફળીઓ ઉગી ને ભાઈ નામ ના પડે જો રસ્તો મારા તો ઉગે નહીં આલે મફળીઓ એના તો ઉગી નહીં. એટલે પણ આ જો આઈએ તને બતાવીએ ઝઘડો થાય જો આઈએ મારે જોડે પેલા ઓરે આવું શું કહું કે અહીંયા આ ભૂખરું નહીં દેખાતું તને?
હા? ભૂખરું તો પોણી વાળો મેલ્યું લે લે પોણી વરસાદમાં ભરાય એટલે આ થઈ જશે તારી થઈ ના ચાલે ખેતરમાં ચાલે પોણી મારા મફરે બગડી ચાલે પછી આ મારા નહીં બગડી વાત કરે છે કેવું કરું છું લ્યા હા? પોણી ફારી મેલી તું કેવું કરું છું મારા તો આ મારા તારે હું આ બધું બારી મેળવાનું છે ના ઉગર મફરિયો હું નાવું કે આ તો ઉગસ્યા તો તને ખબર નહીં તૈયાર થઈ ગઈ મફરિયો આ તારો આ ડેકે થઈ નહીં થઈ ઓમ થઈ તારી થઈ નીકળી જાય પાણી ના તો ફારે નહીં પોણી ફારું જ પડશે મારે ના ચાલે પોણી યાર નહીં ફારવા દઉં હું ફારે વગર તો હું ના. કરું ઓમ ફારી નાખ પેલા સરાને ફારી મેલ સનારામ ના ફારે જો જતું હોય તો મેલા યાર પેલા સરાને ફારી મેલ એટલે મફરે નહીં ઉગી એ બધી વાત ના થાય એટલે ફારવાનો મારા ના ફરતો મારા ના ફરતો પોણી પોણી એટલે તા મારે તો મારે આ બધું બગાડવાનું છે એટલે બંટી નાખી જાય ને બટ્ટી આ બટ્ટી ખાવાની છે મારે એટલે તને બહુ થાય એમાં આ તારે જો મફળીઓ ચેવી થી અરે મારા તો તૈયાર થઈ ગયા પણ તારે થી પણ મારા હામનું કોઈ એની વાત કર ને ભાઈ એટલે મને આવું કે તારે પણ મફળ્યો જમ ના હું ઉગાય તો મારા ઉગાડી છે ને 5 કિલો બંટી લાઈન ભૂકી નાખ ભાઈ થઈ ગયા તારે તો એટલે મારા બટ્ટી નો કોઈ શીશરો ખાવાનો છે વાત કર નટે તું વાંચે કરું છું એટલે તમ ના ખવાય લ્યા તારું ખવાતી હે શીશરો અમે હું કરે પાણી ફારી આ તો તારામાં આવે એટલે હુકાય એટલે મારે તો ઉગશે મફળીઓ વાત ના હું કરે કરે અરે મારે બગડી ના ચાલ્યા તું બધી માથા કુ અરે મારે ખવાય ચાલ્યા પણ મારો પાવડું ચાલ ભાઈ એમ કહું પાવડો લઈ લે લે મારે ફાડવું તો પડશે ના, નટે. પાણી નહીં ફાડો મારા આ રસ્તો મારા ઘરે ડોહાનો ડોહા અહીં પડી કાઢતા હતા. સીઝન બગડા સીઝન એટલે સીઝન બગડે પણ મારા આ બગડ્યું એનું શું કરવાનું છે ભાઈ એટલે અમે તારા ના ઉગા પર એમ કહું હું ચમ ના ઉગે ઉગતો આયા હવે પાણી પર ઉગશે પોણી ઉગશે આ તો ના બરી જાય વાત કરે છે તું મારા ના ફાડે પાણી એટલે ભાઈ રસ્તો અહીં તો ફાડવું પડે મારે આ બધું કરવાનું છે તું સરાને ફાડી મેલે હટે આ પોણી તારા બે સોરે ચન્ના નામે સોરે જો મારા ના ફાડતો આ પાણી ફાડવાનું તો તાર જે કરવું એ કરી લેજે વાત ટેપુ કરે પાણી છે ની અંદર હું ટેપુ નહીં તો મારો તો જવા દેવાનું પોણી લખા અનાના ફાલા સનાના ફાલા સના નામે ફાડું તારા મેં ફાડું છું મારા ના પૂછ્યું ટેપુ એ તારું આટલું બધું પાણી પડી તને દેખાતું નહીં એ તો તારા તો આવ્યું આટલું બધું પાણી પોણી મારામાં કેશેડું આવ્યું છે ને આ શેડ પેલો મંગાનો બોર્ડ દેખાય ને તો સુધી પોણી ઈ આવી આવા પોણી ઓમ જ જશે આ ધાર મારેલો આવતો હતો જાય કે મારા મુલ્યા ફારો છે મારા કેવા જવાનું ના હોય એ તો એટલે ખાઈ જવું પડે તારે તો રસ્તો હોય તો અહીં નીકળે તો ખરો વાત કરે ના નીકળે જો મારા ઘેર મહેમાન આવ્યા છે હું જાઉં મારા પાણી ના પૂછ્યું તારું અરે પોણી ફાડતો તો નહીં પાણી મારા હું પોણી ફાડી દઉં જો જવું હોય જશે એનો રસ્તો ખોરી લે હે જો મારા ટેપુ પાણી લઈ જો પાણી આવી ને તો હજે લાકડી ઓળશે એટલે તારા જે થાય કરવું એ કરી લેજે જા હું મારે કોઈને મહેમાન આવીને બીતો જાઉં છું પાણી ફાડતો નહીં તું એટલે જા હું બીતો નહીં કોઈને વાત કરે હશે આ વાળી તો બહુ પોંડેરો થઈ ગયો ફાડી નાખું જો જેકો જવું એકો જશે મારો રસ્તો તો કરો પણ મારું છે તો કોવાનું વાત કરે છે પણ મને કહે કે બંટીના ચોખા ખા એટલે બંટીના ચોખા મારો શીશરો ખાવાનો બંટીનો વાત કર આટલું ફાડ્યું હવે જશે એનો બાળક ખોરીનો વાત કર અને કેશેના જઈને ચાલુ પહોંચી નકર સંન્યાને પકડું આ પોણી મારા છે તો મારી ચોહી આટલું બધું આ ચોમાહાનો ધારો બાળો જોજે આ વાજમાં તો ખંતાઈ દે હાફ બાપ અમને કર્યો તો જો નચો એના કરતાં કાપીને હારો હરખો કરી દે આજે અને આ ચોમાહામાં પાઈ મફરીઓ વાય તે મફરીઓનું ફોતરું એના નીકળ્યું જો ને શું કરવાનું એક તો કંટાળા ભરે અને આ લેબડી રહેવા દઉં કહું મારો છોકરો થાય ને કારણ સહેલો થાય એમને વિચારોને બીજું કાપી નાખવા દે સારી સારો શેઢો થઈ જાય ને તો થોડું કહી ગહીને શેરું ને તો એટલું લોબું વાવેતર થાય અને નત્યાન તો મફળી લીલી લીલી સમથી છે એને પોણી નહીં ભરાતું અને મારા ભરાયું છે ભરોને તો ફાડીને કાઢ્યું ને ચારામ તાન શું કરીએ કયો વરાદમાં આવી ગયો વગર સિઝનનું તે આ વરસાદે પાછો અંધારો લાગે આવશે આ લખો પાણી પર રાખ્યું મારા જોવા જવું પડશે મારે એક વાર. એ લખા શેડા ઈ તારા બાપા મોની કાઢું છું લ્યા હા જવા દેજે એ આ તો બન ગયો વખારો ફરે તો એ વભરતો જ નહીં હું જવા દે દોરે આ તારા બાપા વાયુ ભરતો નહીં એ પાણી આવવા દઉં છું લ્યા હા એ મને હમણાં તે ઘણા મોની કાઢું લ્યા એ પાખું માંગે છે ના બંધ કરવાનું હોય વાત ના, કરે છે. તારા બાપા વાયુ નહીં ભરતો નહીં
તો તાર મારા ભરાઈ દો તો કઈ જવા દેવાનું એ તો આમ જવા દે ભાઈ મારા હું લેવા જાઉં છું મારું તો આ પોણી મારું અમત થશે વાત કરે હવે આમાં ના જાય જાજે પેલા નટ્યા નામ તે નટ્ટે ના પડે તું ના પડે તો મારું પોણી કાઢવાનું ચોકન કે હું કરું હું તો ખાલી કર્યું પેલો નેતારામ જવા દીધું પાણી તારે તો મારા હું કહ્યું અને મફરું આવ્યું છે મફરાનું ફોતરું એ બહાર ના નીકળ્યું ના નીકળ્યું હું કરે આ મારા મફરીઓ બગડે નહીં વાત કરે આ હતા બધું આ તો કશું ના થાય લે કહી ગયું બધું હું કવાઈ ગયું વાત કરે એ તો થશે હજુ આ તો પાકું ભાંગ કરે ને ઉભરા છે મારા તું બધું બાકુ તો આજે બંધ નહીં થાય કાલે નહીં થાય તારે જે કરવું એ કરી લેજે અને આ બહુ બોલે નહીં હો દોસ્તી હાથમાં એટલું યાદ રાખે અમે કોઈ બંકજો નહીં પેલી વાત કરે હજે પહેરી નહીં તો પહેરા દે વાત એના કરતા બંધ કરીને જતો રે બંધ નહીં કરે વાત કરે હજે બસ તો આજે નહીં થાય કાલે નહીં થાય કરવું પછી નકર અમને દોસ્તી મેલે પછી નકર હું તો આ તને ચેટલી વાર કહેવાનું કે મેં બંકજો નહીં પહેરી વાત કરે હજે આ પાવડો જોયો છો એ પાવો કશું નહીં આ દોસ્તી અમને વાક્યા બોતું ભોય આ પાવડો તાને તો ટોકા ઢીલા થઈ જાય વાત કરે હજે આ પાણી તારામાં આવી ગયું આ આગળ આવ્યો વાત કરે તો મારો આગળ આવો તો અહીં દેખાવાનું છે ને અગારવાળાને કહેવાનો છે ને ઘરે મંગાળું પાણી આવે છે મંગાળ મર જા છે તું બંગાળનું નહીં આવતું પેલા કેશાનો અવાજ જો દેખાય અહીં કેશાના ખેતરમાં થઈ નહીં થાય મારા ખેતર થઈ આ તારા ખેતર થઈ જવાનું છે વાત કરે હતી કેશન લઈને મારતું મારામ તો પાણી કાઢવું જવા દે ને હવે વાત કરે હતી ના તું બંધ કરી દે તું પાણી બંધ કરી દે વાત કરે હતી હું જાઉં કેશાને જઈ મોચી પકડ્યું હા પણ પાણી બંધ કરી દો જા પાણી બંધ નહીં થાય ના કરવું તો પછી તારે પાણી મારા વાવેતર કરવાનું છે બંધ કરી દો બરોબર વાત કરે હતી અરે બહુ ગરમી નહીં કરવાય આ તને કરી દીધું હા ગરમી તો થશે હજી ગરમી તો કરી જ નહીં લે તાવ અબે હોય કે રમકડો મેસે વાત કરે હતી સર મોકલાજી વાત કરે બંધ ને તું સબ આવો આખો તોફલા જેવો છે વાત કરે તે પેલો નટ્યાનો બંધ કરતો તા એ નટે નહીં કરવું પણ તારે હું બધી પંચાયત છે હા તો જો વાત કરે હતી બસ મારે તો બંધ થઈ ગયું તો બહુ થઈ ગયું કેશાની પથારી રંગું છું આ જેટલું પાણી ભરાઈ ગયું એટલે વાત કરે હતી એટલે પાવ કે અમાર છે તમ ફાર્યો લે કેશા ચમ ફારું છે કન એ કેશા ચમ ફારું કે ફારવાનું છે પાણી આ તારે ચોખા ખાવા હતા હું મારો બફારો નહીં પેલી એ કરવાની પણ મેં નહીં ફાડી આ તો રાતે પેલો મંગા છોકરા એમ ફાડી મને તો પાવડો નહીં મને તો લાગે પાવડો એને લઈ ગયો તમારે દેખાય કે મારા પેલી એ કરવાનું આ મારા શેરમ કેટલું પાણી ભરાઈ ગયું આ બધા ડખાત પેલા મંગા છોકરા કર્યા તો ઈવન પાણી ઓમ જાય છે અને આપણે આકડું મોકલી દીધું એને તો તમારું આ બધું પાણી મારામાં આવ્યું છે તે ભાઈ ઈવાનું પાણી બધું મારામાં કાઢી ગયું અને તાર હું વાત કર મારામાં મારી મફળીઓ બધી બગડી છે વાત કર તમે તો ચોખા ખાઈ ખાઈ શીશરો ખાઈ ખાઈ પેલી એ કરશો પણ મારે શું કરવાનું હવે મારા પર બગડીને કોઈ નહીં તમારે જવાનું લેડો આપણે પેલા મંગળ ઈવન મળીને આવીએ ઈવને તોડ્યું બધું હા તો એનો શેઠો જોઈએ તાન લેડો ઈવને બધું તોડ્યું આગળ થાવ તમે આગળ થાવ લેડો આ તો આ ડોગે વાળવાની હતી તે બધું પાણી તમારામાં બધું આવી ગયું માં તો મારા વાગ્યો મારા પેલા નટ્ટા નામ કાઢ્યો અને સરને નામ કાઢ્યું તો સરને પાવર કરો મારા વગર તે મારે આ જોવાના બે દાર અહીં તો ગધરાવાનું હતું તાવડી પેલા બધું ફાડી નાખ્યું રાતે અહીં તો બધું તમારામાં પાણી જતું તમારે રહ્યું તો થોડું કર થઈ ગયું આ મારો તો આખો ચારો પડી ગયો છે કરનારજી છોકરો ભાઈ મંગાનો હવે ચંદુ છે હું તો કહું જો છું જો આ બધું નહીં તોડી એ બધી નેકો બધી ને આ બધા શેતારીનો હુકાઈ ને આપણે બધું પાણી આવવા દીધું છે તાર આ બધું તોડી મારી એ તોડ નાખી તો બધું તમારા આમ ચાયડો પડી ગયું બધું તાર હું આ મંગાઈ શીખવાડ્યો છો મંગો મને બતાવ રમો પાવરો મેલું હું તો લેડો કહું લેડો એને હોદ્દે આપણે તાર હું એ તો મારી નો આ તો પેલી એ થયું એટલે ને કે આ મારું ખેતર કેવું ભરાયું છે વાત કરે તે જોઈને તમે આ બધું કેવું એને કર્યું છે હા ઓર ચંદુ છે હું તો કહું છું આ એના બે પાડ્યા આ ધડું દખી આપણું બધી તમારી ને મારી બધા ખેતરની પથારી ફેરવી નાખી દીધું તો વિકાની પથારીઓને રાખી છે તો જાઉં છું આ પેણ જોવા પેણ એને ચેલું બાખું મોટું કર્યું એને જોવો ખાલી તમે એ જવા દે હવે હું તો હું કહું ખબર હે? તું જઈને જા બોલી ને જઈને પકડી લાવ બોચું ચાલી હું તો કહું બે બોચાની ખખાવ એવું થઈ આ તો ગયું તમે તાર તમારા ખેતરે જાઓ હું એને બોલાવતા આવતા તાર ઈના દકા આપણું આ 20 વીઘા ખેતરની પથારી રંગી ને મારા તો વાંધો નહીં પણ તમારે મફળીઓ પેલી એ થઈ જાય મારે તો અમે રોપવાની છે ને ડોગેર આ એને 4 પાણીઓ દખો તો આપણી પથારી હું જાઉં છું ખેતરમાં તમે એને પકડીને લઈને આવો હા તો હું બોલાવતો લેડો ઓલી છોકરા આવો ચંદાને લેતા આવજો હા. હમો પાવરો મેલું વાત તો મંગવા લે આ હવા પેલું આ બારે કોણ પાડવા આવ્યું મારી પાસે તો આ બાપરા મોકલ્યો હતો
તે આ પેલો તો પેલા નટુજી તો પેલા આ લખો ખરો ને એટલે તો પેલા નટુજી નામ ફાડી પેલા સનાજી નામ ફાડી તે તો દોત ત્યાં પાવડા ઉડે છે એટલે પણ મારે તો મારામાં ફરવાનું કીધું તું એને. ભાઈ એના મારા તો ફાડી બળી પણ પેલા લખારા ઈવાના ફાડ નાખી તો બધી એને તો પેલી મફળે પડી જશે બોલતો હું. હા. તાનું હું લે કોઈ તો પાડી તો આપણને તો બીજું પાડવાનું. હું અહીંયા ઊંઘવા દે તમે તો યાર લ્યો કોઈ તો પાડી આવ્યું તું. કોણે તો આપણા પેલા ડોગે રોપવાની એમાં ફાડી દઉં આ જગ્યા કહેવાય. મેં તે તો ચેડો બેઠો ઉભરાઈને જીવે છે એમના શેઠો ના ઉભરાયો અને આ બધા બાફા તોડીને આવ્યો હતો કર ના તો બાબા મારા છે તેમ જ પૂજે કરવાનું હતું. તમારી બધે થોડું તોડવા એ તો આવે આ હાથનું બાપા પોણી ભરાયું છે એમના તો જો ચીકલો વરસાદ પડે છે. આ તેલો બધો તોડ પડ્યો હતા આ તો બધું પાણી બધું પેલા લખાણા પીયું છે રાતના સીધા આવું ગોતું વહી જાય ને હવે હાથ પર એટલે પાતળા થઈ જાય એના લીધે જતું હશે ઉપર થઈ પોણી એવું નહીં પેલા ઠેઠ ઘેર કેવા આયા પણ પેલો લખો મારા પર પકડેલો હું છેતામાં એકમ બધું હરખું કરતો મારા પર પકડતો આવ્યો કે તમે પાણી મારા ઉલે ફાડ્યું કે તમે યાર એટલે મને બગાવડાવશો યાર તો પણ તને ખબર નહીં પડતી કે આપણે પાણી પેલા નામ જવા દઈએ ના જવા દઈએ મેં તો પણ મારામાં જ પાડ્યો ઉભરાઈને જાય તો એમાં હું કરું ત્યાં ઊંઘવા લાગે તે બધા મારા બાપા તો નાખે લાગે તે લે હું બતાવતો લેટ્યો લેણો ચલો ને તું તાઈએ હું આના કાયદે જ મોકલ્યો હતો કે આપણામાં ફાડ્યું પાણી બીજા નામ ના ફાડો. મારા પર બળી મારા આમ તો ફાડી પેલા લખાણા ફાડી દે તો પેલા સણાના આ પેલા ગટુજીનો બાખવા નીકળેલું રાતે એક તો વાર હાથ દે ઊંઘવા દે તો દાડે આ બધા ને ઊંઘવા દેતા આ ફોન ઉપર આવ્યું પેલું ફોન ઉપર આવ્યું તો અમારા ચોમાનું છે એવું રહેવાનું આ લખાણ ના પાડી દીધો લાગે લખાય જ પાણી ફાડી દેલું છે આ મારી મફળીઓ બધી ડૂબાઈ ગઈ આમાં તો લખાડા જોઈ લે લખા આવ કરી દી લે કોની કાઢું દે મારી મફળીઓ જો તો ખરો તું શું હું કરું તે લે હમણાં તો તાર તો દેખાતી હતી તાર તો દેખાતી નહીં મફળી મારી લે લખા તું આ બજે હું કોમ બધો અરે તું બોલ આ જો મફળીઓની તો મારી બધી પથારી કરી નાખી હતી હવારે તો કેવી દેખાતી હતી મફળીઓ મને તો સંડે કીધું તું કે એટલે મહેમાન આવ્યા મારે ખાલી થોડી વાર ઘેર જઈને આવ્યો એટલે તો તે બધું કેવું કરી નાખ્યું તે મને તો સંડે કીધું કે નટેડા ફાડનાર અરે લે હાથ સલ્યા જોડે સલ્યા ને પથારી લે હાથ સલ્યા જોડે એ સલ્યા બાપાનું હે બધું આ લે હાથ લે હાથ સલ્યા જોડે આ મારી મફળીઓની બધી પથારી ફેરવી નાખી આ તો આ સલ્યાનું રહે કોનું કામ તે કોરું હતો અરે મારી મફળીઓ પર લાગી હતી એ બધો સંડે કીધું તું વાત કરો હતી અરે સલ્યા તી વાલા કીધી તું પાણી ફાડવાનું મારા નાલે મેં તો તારા પાણી ભરવાનું કીધું તું આ ત્યાં કે સલ્યા આ તો ઉપરથી મારું પાણી ભરવા તો મારા આમ નાખવા તી એવું કીધું તું કે નટેડા ફાડનાર કે બાપ ના ફાડે એવું નતું કીધું મેં એવું તો કીધું લે તને કીધું તું કે નતું કીધું તીએ એ અરે મારી મફળીઓ તો કોરી કામ હતી તા તો ઉગી નહીં મફળીઓ તારા ના ફરાય અરે અરે અહીં મારા ફાડતો તો મૂકો લે તું મારા ના ફરે તારો રસ્તો પાણી નો આમથી આવે પણ હું ના કઈ જતો હાલ પણ મારા ઘેર મહેમાન આવ્યા હતા હું ગયા જો પણ સલ્યા- એટલે તો પાણી પાણી પર નાખ્યું. સલ્યા- અરે મેં એમ નતું કીધું કે તું નટે આમ પાણી ફાડજે લે તને એમ કીધું તું તીએ કીધું તાર કને કીધું તું તાર મેં કીધું તું એ તું ફાડીને આવ્યો તો ઉપર મેં એમ કીધું કે તું નટે આમ પાણી બંધ કરતા કે ભરી જશે તો પાણીનો રસ્તો રસ્તા તો જવા દો રસ્તો નહીં મારો અહીં આય અરે ના લખા તું એવું જુઠ્ઠું બોલું જુઠ્ઠું નહીં બોલે સાચું જ બોલે હા પૂછો તી એવું નતું કીધું મેં તો કીધું તું કે તું નટે આમ ફાડીએ પાણી લે તીએ નતું કીધું તે જ કીધું ખાતાની ડોશીની સોગન એ પછી ડોસી ના લાય લે તારું તાર કાલે લાવું અરે નટે વાળો જ કીધું તું મને સાચું કે અરે મારા ડોસી સોગર એમ કીધું તું કે તું નટે આમ બાખું આખ્યા લે જઈ રાખવાનું કીધું તું હું તો ડોસી તો સોગર ખોટી ઘણા ઘણા સોચ્યા આ રે બધા આ ઓને ફાડી છે બાખું તો ફાડી દઉં અરે બાખું બોલ તો ફાડી. ના બાકુ તારો પાડો મારા છે તો મોકલવાનો હતો અરે પાણી બધું મારા ફાડી જો મારી મફળીઓ જો તારું અને ધરમથી કાઢી તું મેં માર તો મફળીનો પોતરી રાવ ગયું પાહો કે મારા છે તો મોકલો આ તારું પાણી મારા છે તો મારો શેઢો તૂટી ગયો ઉભરાઈને આવતું હશે પાણી પણ મારી બપોરે જઈ બેલ હું ડોકેરો પાડે તારી ડોકેમાં અરે મારા બધી કોવી નાખી હતી મફળીઓ બિયાન ચેટલો ખર્ચો કર્યો તમે તારો તું બંટી રાખી દેજે એ તો ચોમાનું બધું થાય તાને એવું તો બંટીની સિસરી ખાવાની છે મારો તો તારો તારા ડોકેરો પડે મફળીની શીશરી થાય લે અરે એવું કે બંટીની સિસરી કાઢજે એટલે અરે મારા બધી મફળીઓ ફેલ જાય તમે બિયાન ચેટલું મોકું લાવ્યો તો હું તો આ તાર હું બફટ લાવ્યો તો અરે તી લાલ નતો પાડી કે હું તને પાણી ના ફાડતો મારી વાત સાંભળો બધું કર્યું ને એના પહાડોનો હાથ છે યાર. આનો જ બધું નાટક કરાવો. એ
આવતા બાપા ના કે છો ચોમાનું તો બધું થવાનું આવું ફરાતું એક વખત ખેતરમાં આ ચોમાનું આ બધું વરસાદ જો પાડવાનું ચાલુ થયું એટલે પેલા ગોચરમાં ચોરી મેલ્યું હતો પાણી લે તો આ ક્ષેત્રમાં તો કરવાની જરૂર હતી લખા તું આનું નામ તો દે જ નહીં. એ લખા તારે નાને તું પાણી પાણી ના ફરતો પાણી પાણી તો પાણી મફળી બધી બગાડે તે મને ના પાડી તો હાલી દે બધું થી છે એ આની મૂર્તિ બધું અરે ભાઈ હું કરું બાપાનું કહ્યું એ અંદર અંદર ઉભા રાખો આપણે શાંતિ રાખો આ બધા ઝઘડા મૂળા જ આરે બે હા કોના લીધે એ ચૂલો ભાવ બાપા બાપા ના હતા હો. મારી મફળીઓ બગાડી છે હવે તો. મારી મફળીઓ કોવાય છે જો આપણે બધાને ક્ષેત્ર નેચવાનું ઊંચું આ તો આનું આમ પાણી કાઢવાનું આવે તારું ને આપણે કોઈ પાણી કાઢવાનું આ વરસાદ તો જો જેવો પડે છે તો વરસાદનું તો પાણી આવે કોઈ તારા છોકરા આમ થઈ ને તું ના કમલો વચ્ચે બોલે નહીં અમારા આવા ચડ્ડા જ બધું તોડી છે હું તો શું કહું છું આ બેને મારી આપણે આપણી મફરે બગાડી બધી એમાં આપણે શું કરવાનું ખર્ચાના પૈસા લાવે બધા મારા ભાઈ ટ્રેક્ટર માં પાણી જોજો બેથી મળે છે બધું મારા પૈસા દે ફર્યો તે મારા પૈસા કહું છું મારા પૈસા ના મારા પૈસા મારા નાખી જે જે રખા માંગ્યો રખા આપણું નુકસાન કેટલું કરી વાલે અરે જો બીજી વખત પાછળ આ, તો આફર તો અલગ છે તો પેલા ખાડા લઈ જઈને લખો પડી જાય બધાના ખેતરનું પાણી બધું આપણામાં દીધું આને પાછા ઊંચું કઈ નાખી દે તો હજી એક વાર પછાડવો આ બધું આ લખો જ કરાવે બધું મારું નામ તો હું તો કહું છું ટોક વાળા મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં.